વેલકમ બેક. તો આ મુદ્દે ચર્ચા ચોક્કસથી કરીશું, પરંતુ એ પહેલા નિર્ભયાના માતા પિતાની કેટલીક વાતો સાંભળી લઈએ. જંતર મંતર પર હવે એક લોકજુવાળ ઉભો કરવાની વાત નિર્ભયાના માતા પિતાએ કરી છે અને સગીરને હજી પણ વધુ સજા થાય તેવી માંગ તેના માતા પિતાએ કરી છે. हमारे देश के प्रधानमंत्री विदेश में जाके योगा सीख रहे हैं, उनको ये नहीं पता कि नहीं हमारे देश में क्या हो रहा है. मैं एक साल पहले जब वहां गई थी तो मैंने यही कहा कि मैं आज यहां से एक उम्मीद लेके जाती हूं कि आप हमारे बच्ची को इंसाफ जरूर देंगे, लेकिन उन्होंने कभी मुझे जवाब तक नहीं आया कि नहीं हाँ इतना क्यों परेशान हो, तुमको इंसाफ मिलेगा, क्योंकि उनको कुछ करना ही नहीं है, किसी को भी कुछ करना ही नहीं है. जब हम रात को प्रदर्शन करने रोड पे उतरे तो रात को सुप्रीम कोर्ट जाया गया. क्या सबसे इससे पहले उनको नहीं था कि नहीं हमें इसको रिहा नहीं करना चाहिए, हमें कुछ करना चाहिए? जब लोग रोड पे प्रदर्शन करने उतरेंगे तब ये इनके कान खुलते हैं, आंख खुलते हैं. जगह मिले कि वहां से हमें इंसाफ मिले. मैं लीगली तौर पे सारे कोशिश की लेकिन हमारी कोई सुनवाई नहीं हुई. राष्ट्र महिला आयोग में जब मैं गई वहां से उन्होंने नोटिस भी किया लेकिन सरकार उनको भी जवाब नहीं दिया. हाई कोर्ट कुछ करेगा क्योंकि हाई कोर्ट से निकल के केस सुप्रीम कोर्ट में आई है तो उनको सब कुछ पता है कि मेरी बेटी के साथ क्या हुआ, लेकिन बच्चियों के साथ क्राइम क्या हो रहा है ये किसी को नहीं पता है. बस उनको सीधा सा रूल पता है. ये हम यही कहना चाहते हैं कि किस घटना में अब कैसी घटना होगी तो ये अपना रूल तोड़ेंगे, अपना दायरा तोड़ेंगे. मेरा आरोप सब पे है, जज बोर्ड है, कानून व्यवस्था है, लोकसभा है, राज्यसभा है. मैं ये कहना चाहती हूँ कि भगवान तो आके कानून नहीं बनाता, जब भी कानून बनाया होगा इंसान ने बनाया होगा, लेकिन समय के साथ सब कुछ बदल जाता है, सरकार बदल जाती है, सिस्टम बदल जाता है, क्या कानून नहीं बदलता? लेकिन इन लोगों को उस केस को कोई नजरिए से देखा नहीं. आम चाहे दिल्ली सरकार हो, चाहे केंद्र सरकार हो, चाहे जो भी पार्टियां हो, अभी भी अपनी आंख खोलो और पॉलिटिक्स बंद करो और महिलाओं के सुरक्षा के लिए कुछ ठोस कदम उठाओ और साथ में इस जुगनाइल को रोको और हमें इंसाफ दो. हमें कहीं भी जाना पड़ेगा, चाहे आंदोलन ही क्यों ना करना पड़े करेंगे, लेकिन हार नहीं मानेंगे, क्योंकि अभी ये चार मुजरिम जो है ये अभी अच्छे से रह रहे हैं, खा पी रहे हैं, उनको सरकार इतनी व्यवस्था दे रखी है कि जेल में रहते हुए जेल में ना रहने के बराबर है. और इन लोगों की जब भी आंख खुलती होगी तो ये भी सोचते होंगे कि हमें क्या करना है, लेकिन हमारी आंख खुलती है तो हमें सोचते हैं हमारी बेटी को कैसे कम न्याय मिलेगा. आप लोगों से हाथ जोड़ के रिक्वेस्ट करती हूँ कि आज बाहर आइए और तमाम उन बच्चियों को इंसाफ दिलाइए जो ऐसे घटनाओं से जूझी हुई हैं, और साथ में निर्भया को न्याय दीजिए और मेरा साथ दीजिए. आप जरूर आइए. मैं आज इंडिया गेट से जंतर मंतर तक हम जो भी हमें करना होगा हम करेंगे, लेकिन वो जुगनाइल रिहाई नहीं होना चाहिए. सरकार हमें जवाब दे कि एक क्राइम जीतेगा या इंसाफ मिलेगा. તો આ તમામ બાબતો પરથી હવે સવાલ ઉભો થઈ રહ્યો છે કે શું ખરેખર નિર્ભયાને ન્યાય મળ્યો છે ખરો? સૌથી પહેલા વાત સબ જ્યુડિશિયલની કરી લઈએ. નિસર્ગભાઈ, સૌથી પહેલા આપને સવાલ પૂછવા માંગીશ. આ સબ જ્યુડિશિયલની જે વાત છે તો તેનાથી હવે એ નક્કી કરી રીતે કરવું કે હવે આજે જે સગીર જે છે તે છૂટશે કે નહીં છૂટે. મેટર સબ જ્યુડાઇસ છે એટલે મેટર પેન્ડિંગ છે. ડ્યુરિંગ ધ પેન્ડન્સી ઓફ એની મેટર કોઈ પણ નિર્ણય ઉપર આવવું એ આપણા ન્યાયિક તંત્ર માટે બહુ જ ગંભીર ઇસ્યુ છે. ધ રીઝન બીંગ કે મેટર જયારે સબજ્યુડાઇસ હોય છે એટલે મેટરની પેન્ડન્સી છે. પેન્ડન્સીની મેટરમાં કોઈ પણ ડિસિઝન લેવામાં આવે, છોડવો કે ના છોડવો, ઇન ધીસ પ્રેઝન્ટ ફેક્ટ ઓફ સર્કમસ્ટાન્સીસ, એ છોડવો કે ના છોડવો એ પ્રશ્ન હજી ઇઝ સ્ટીલ એ ક્વેશ્ચન એટ લાર્જ. એટલે કાલે જે હમણાં મેં સાંભળ્યું કે આઈટમ નંબર 3 ઉપર જયારે આ મેટર લિસ્ટ થઈ છે, એ મેટરનું જે પણ પ્રોનાઉન્સમેન્ટ ઓફ ઓર્ડર થશે કે જજમેન્ટ આવશે એને આધીન આગળ સ્ટેપ્સ લેવામાં આવશે અને પછી એનો છોડવું કે નહીં એ નક્કી થશે, કારણ કે મેટર અત્યારે પેન્ડન્સીમાં છે. બિલકુલ રુઝાનબેન, આપને પૂછવા માંગીશ, શું ખરેખર નિર્ભયાને ન્યાય મળ્યો ખરો? આ તમામ જે બાબતો અત્યારે સામે આવી રહી છે, 3 વર્ષ સગીરે સજા કાપી લીધી, અન્યની પણ સજા થઈ, અને 3 વર્ષ જ ફક્ત સજા કારણ કે તે સગીર હતો, શું નિર્ભયાને ખરેખર ન્યાય મળ્યો ખરો? એક મારે એ આપવું છે રિબટ કે મેં જે અત્યારે જાણ્યું છે અને બીજા બધા બી કહે છે કે મેટર સબજ્યુડિસ છે, સાચી વાત છે, ટેકનિકલી રાઈટ,
જે બેને કહ્યું છે પેલા, પણ ત્યાં જજે સ્ટે નથી મૂક્યો કે આ જ્યુરી લાઈન ને નથી છોડવાનો, એટલે સ્ટે નથી, એટલે કદાચ આજે છૂટી જાય, કારણ કે આજે નામબી કોઈક ગુપ્ત જગ્યા પર લઈ જવામાં આવ્યો છે ફોર હિઝ પ્રોટેક્શન એન્ડ વોટ એવર. કમિંગ બેક ટુ તમારો જે મેઇન ક્વેશ્ચન હતો કે આપણે આ ન્યાય મળ્યો કે ના મળ્યો, અગર ઇફ યુ ટોક ફ્રોમ ધ ન્યાય પોઈન્ટ ઓફ વ્યુ, આપણી આપણે ઇન્ડિયનની જે ન્યાય પ્રક્રિયા છે એ ઇટ ઇઝ નોટ આઈ ફોર એન આઈ, એટલે વેર વાળો ન્યાય નથી આપણે કે ત્યાં મારી આંખ લીધી તો હું તારી આંખ લો. આપણી જે ન્યાય પ્રક્રિયા છે રિફોર્મ માટેની છે કે ભાઈ ચલો હવે આને તો ગુનો કર્યો પણ આપણે ઘણા કેસીસમાં જોયું છે રિફોર્મ બધું ઘણું ચાલી રહ્યું છે, એટલે જે ભાઈ આને તો ગુનો કર્યો તો ભાઈ આપણે એને રિફોર્મ કેવી રીતે શકીએ, લેટ અઝ ગીવ હિમ અ ચાન્સ. હવે જયારે આપણે જ્યુવિલાઈનની વાત કરીએ, છેલ્લા 3 વર્ષથી, અત્યારની વાત નથી, છેલ્લા 3 વર્ષથી, એટલે આપણે આપણે શું કહેવાય લોકસભામાં બિલ બી પાસ કરાવ્યું જ્યુવિલાઈન એમેન્ડમેન્ટનું, પણ એ ઓબ્વિયસલી એ બી થોડી કોન્ટ્રોવર્સી છે, આપણે પછી ડિસ્કસ કરશું એના માટે. પણ અલ્ટિમેટલી ઇફ યુ ટોક ઇન ધ ફર્સ્ટ ક્વેશ્ચન કે ન્યાય મળ્યો તો કઈ રીતે, અગર તમે ન્યાય જો તો ઓબ્વિયસલી અત્યારે મારે એવું કેવું છે કે યસ, અગર તમે એ રીતે ન્યાય જો કે જે છોકરો છે એને સૌથી મોટો ક્રાઇમ કર્યો હતો, એ ભલે આપણે એને જ્યુવિલાઈન કહીએ, ના બાળક કહીએ, 18 વર્ષથી 18 વર્ષ થવાના એના થોડા જ મહિના બાકી હતા, પણ આ જ્યુવિલાઈને પેલો બેનને દંડો ગોપ્યો હતો અને આ દંડાના લીધે એમને આખું ગેંગેરિન થઈ ગયું ને સેપ્ટિક થઈ ગયું ને આ બેનને આટલી બધી મોટી ઈજા થઈને શી એક્સપાયર્ડ, એટલે આ સૌથી હિનિયસ ક્રાઇમ હતો આ જ્યુવિલાઈને કર્યો હતો. ભલે જ્યુવિલાઈન કારણ કે 18 વર્ષની ઉંમર આજની તારીખમાં જે આપણે સાયકોલોજી છે, જે રીતે આપણે બધા મોટા થઈ રહ્યા છે, જે રીતે એન્વાયરમેન્ટ છે નાનું ના કે, એટલે ઓબ્વિયસલી અત્યારે અગર ઇફ આઈ લુક ઇટ ફ્રોમ ધેટ પોઈન્ટ ઓફ વ્યુ નથી મળ્યો, બટ ઇફ આઈ લુક ઇટ ફ્રોમ ધ ઇન્ડિયન કોન્ટેક્સ્ટ લો પોઈન્ટ ઓફ વ્યુ, યસ અવર લો ઇઝ ધેર સો વી હેવ ટુ રિસ્પેક્ટ ઇટ. બિલકુલ સોનલબેન, આપ શું કહેશો જ્યુડિશિયરી સિસ્ટમની ખાસ કરીને વાત કરીએ તો જ્યુડિશિયરી સિસ્ટમના પ્રમાણે જ્યુડિશિયરી સિસ્ટમ એવી છે જેણે યાકુબ મેમણને પણ ફાંસી આપી અને જ્યુડિશિયરી સિસ્ટમ એ પણ છે જેણે ફક્ત સગીરના કારણે 3 વર્ષની સજા આપી. જ્યુડિશિયરી સિસ્ટમ વિશે આપનું શું કહેવું છે? હું તમારી વાત સાથે એગ્રી થઈશ કે જે ન્યાયની વાત કરી હમણાં પણ, આમાં જે કાયદો છે વર્ષોથી બનેલો છે, આપણે એની માટે અત્યારે ચેન્જીસની વાત કરી રહ્યા છે. મેનકા ગાંધી એક બિલ અને એમેન્ડમેન્ટ પાસ કર્યું છે, હજી એ સંસદની અંદર પાસ થયું નથી, પરંતુ અગર કાયદાની દ્રષ્ટિએ જોઈએ તો એમાં સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કાયદા પ્રમાણે એ એના પ્રમાણે બરોબર છે, પરંતુ જે ન્યાય મળવાની વાત છે, જે એમના મા બાપની વાત છે, જે રુઝાન મેને વાત કરી, તો એ સૌથી મોટો ક્રાઇમ એ જોઈ નાઈલે કર્યો હતો. તો અત્યારે હવે આ જે અત્યારે જે બીજી પિટિશન દાખલ કરવામાં આવી છે અને જેની સુનાવણી બાકી છે, તો આપણે આનાથી જાગવું જોઈએ. અને જે પેલા એજનો ડિફરન્સ છે, આપણે પહેલેથી આ ઇસ્યુ થઈ રહ્યો છે કે 18 વર્ષની એજ ઘટાડીને 16 વર્ષની કરવી જોઈએ, આપણે એની ઉપર આ એક કદમ છે કે જો એ પ્રમાણે થશે તો જ આની અંદર કઈક ચેન્જીસ આવી શકશે અને એને ઉપર એક્શન લેવા જોઈએ. જુવેનાઇલ છે, એને સૌથી હીન ક્રાઇમ કર્યો છે, તો સાયકોલોજીકલી એની એજ કેટલી છે? સપોઝ આપણે કોઈ જગ્યાએ રેપનો ઇસ્યુઝ આવતો હોય છે તો પેલા જે દીકરી હોય છે એની એજ બાયોલોજીકલ એજ જેવી રીતે મપાય છે, એમ સાયકોલોજીકલી એજ લઈ અને એને એ પ્રમાણે સજા થવી જોઈએ. અને હું એવું માનીશ કે આ એક ઇનિશિયેટિવ છે, આ પિટિશન છે, એને અગર સાંભળીને આ જે જુવેનાઇલ છે એને વધારેમાં વધારે સજા થાય અને એવો એક સુપ્રીમ કોર્ટ એક દાખલો બેસાડે અને કાયદામાં જો ચેન્જ કરે તો એ ખરેખર ખૂબ જ આવકારદાય હશે. બિલકુલ ચોક્કસ. અને સરકારે તો જે પ્રમાણે નક્કી કર્યું છે કે 18 વર્ષે તમે એક નાગરિક કહેવાઓ, ભારત દેશનો નાગરિક કહેવાઓ, પરંતુ સોશિયલી એટલે સાયકેટ્રિસ્ટ તરીકે એ વિશે શું માને છે, સાયકેટ્રિસ્ટ આ વિશે શું માને છે કે ખરેખર 18 વર્ષનો જે વ્યક્તિ હોય છે અથવા તો 18 વર્ષથી જે નાનો છે તેને સગીર કહેવો કે ન કહેવો? કારણ કે આ પ્રકારની વિકૃત ઘટનાઓ જયારે કોઈ બાળક અંજામ આપતું હોય આ પ્રકારની વિકૃત ઘટનાને, ત્યારે તેને સગીર કહેવો કેટલું યોગ્ય છે આ વિશે પણ ચર્ચા કરીશું આ બ્રેકમાં.